નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું હાર્દિક મારે આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના લેક્ચરમાં આપણે ભણવાની છે ટાઈપ નંબર 10. તો મિત્રો, ટાઈપ નંબર 10 નું શીર્ષક શું રહેલું છે? તો કે કમિશન પરથી ભાગીદારો વચ્ચે લખવાની વહેંચણી કરો. મિત્રો, અગેન કમિશનની ટાઈપ છે. કમિશનમાં આપણે આજે ત્રીજી ટાઈપ ભણી રહ્યા છીએ. આની પહેલા જે અગાઉ આપણે બે ટાઈપ ભણી ચૂક્યા છે, ટાઈપ નંબર 8 અને ટાઈપ નંબર 9. આ બે કરતા ટાઈપ નંબર 10 કઈ રીતે અલગ પડે છે તેની આપણે ડિટેલમાં સમજૂતી મેળવી. હવે મિત્રો, આ ટાઈપને રિલેટેડ ચોપડીમાં માત્ર એક જ સમ છે અને એ પણ ઉદાહરણમાં જ આપેલ છે. સ્વાધ્યાયમાં આનો એક સમ આપેલો નથી. તો ઉદાહરણ નંબર 3 એ એક જ છે અને આ ટાઈપને રિલેટેડ જે કાંઈ પણ ધ્યાનમાં રાખવાના મુદ્દા છે તે પણ મેં અહીં ઉતારી લીધેલા છે. હવે મિત્રો, સૌથી પહેલા એ મુદ્દા ભણતા પહેલા જ આપણે સમજી લઈએ કે ટાઈપ નંબર 8, 9 અને 10 આ ત્રણેયમાં શું તફાવત છે, એટલે તે કઈ કઈ રીતે અલગ રીતે ગણતરી થશે. તો મિત્રો, આ જે ટાઈપ નંબર 10 છે તેમાં તમને રકમમાં ડિરેક્ટલી કમિશન આપી દીધેલું હોય છે અને વાક્ય રચના તો એ જ છે કે ભાઈ કમિશન બાદ કર્યા પછી વધતા ચોખ્ખા નફા પર જે તે ટકા કમિશન ગણો. તો મિત્રો, વાક્ય રચના આ જ છે અને રકમમાં એટલે કમિશન તમને ડિરેક્ટલી આપી દીધેલી છે અને માંગ્યું હોય છે શું, તો કે ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી કરો. તો મિત્રો, કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે આમાં આગળ વધવું, તમને ખ્યાલ છે કે તમે ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી ક્યારે કરી શકો? તો કે જ્યારે તમારી પાસે વહેંચણી પાત્ર નફો હોય ત્યારે. તો આમાં કે આપણે વહેંચણી પાત્ર નફો શોધવો પડશે અને પછી તમે ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી કરી શકો. તો પહેલો મુદ્દો જો મેં કીધું છે કે ભાઈ કમિશન તમને રકમમાં આપી દીધેલો, તો કમિશન પરથી ત્રિરાશિ મૂકીને વહેંચણી પાત્ર નફો શોધવાનો છે. લાસ્ટ ટાઈપમાં એટલે તમને ખ્યાલ છે ત્રિરાશિ મૂકીને આપણે શોધતા હતા, તો આમાં પણ એ જ રીતે છે. અહીંયા કે ધ્યાનમાં રાખવાનો મુદ્દો શું છે, તો અહીંયા તમારે વહેંચણી પાત્ર નફો રૂપિયા 100 ધારીને આગળ કામ ચલાવવાનો છે, જે ત્રિરાશિનો તમને ઉપયોગ થશે. હવે પહેલા સ્ટેપમાં તમને વહેંચણી પાત્ર નફો મળી જાય એટલે બીજું સ્ટેપ સાવ ઈઝી છે કે ભાઈ ભાગીદારો જેટલા આપેલા હોય એની વચ્ચે તમે નફાની વહેંચણી કરી દે. તો મિત્રો, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે ફોલો કરવાનું છે. હવે ત્રણેય ટાઈપ વચ્ચે શું તફાવત છે એનું તમને ટૂંકું રિવિઝન પણ થઈ જાય અને તમને ખ્યાલ પણ આવે કે ત્રણેય ટાઈપ વચ્ચે શું તફાવત છે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આપણે કે ભાઈ કમિશનમાં આપણે ત્રણ પ્રકારની ટાઈપ ભણ્યા, કે ટાઈપ 8, ટાઈપ 9 અને જે આજે ભણી રહ્યા છીએ ટાઈપ નંબર 10. તમને પેઢીનો કુલ નફો આપી દીધેલો હોય અને પેઢીનો કુલ નફો આપી દીધો હોય એના ઉપરથી તમને કમિશન શોધવાનું કહેતા હતા. તો તમે શું કહેતા હતા? તો કે જ્યારે રકમમાં પેઢીનો કુલ નફો આપી દીધેલો હોય તો તમે સૌથી પહેલા શું કરતા હતા? કમિશન શોધતા હતા. અને એ પણ કમિશન માટેનું એક સૂત્ર છે જે તમને ખ્યાલ છે. પહેલું સ્ટેપ કમિશન મેળવતા હતા, ત્યારબાદ બીજું શું કરતા? તો કે વેચણી પાત્ર નફો મેળવતા હતા. અને એનું પણ તમને ખ્યાલ છે સૂત્ર, કુલ નફોમાંથી કમિશન બાદ કરો એટલે વેચણી પાત્ર નફો મળી જાય. અને ત્રીજું સ્ટેપ જે હતું, તો કે ભાગીદારને કુલ કેટલી રકમ મળશે એ તમે શોધતા હતા. તો તમે શું કરતા હતા? કમિશન પ્લસ નફો. આ રીતે ટાઈપ નંબર 8 માં આપણે ભણ્યા હતા કે જેમાં રકમમાં તમને પેઢીનો કુલ નફો આપી દીધેલો. ત્યારબાદ ટાઈપ નંબર 9 માં શું ફેર હતો? તો કે કોઈ એક ભાગીદારનો નફો કેટલો મળે છે એ તમને રકમ આપી દીધું. ભાગીદારને કેટલો નફો મળે છે એ તમને રકમમાં આપી દીધું હોય તો તમે એ નફા પરથી ત્રિરાશિ મૂકીને શું કરતા હતા? વેચણી પાત્ર નફો શોધતા. અને એક વખત વેચણી પાત્ર નફો મળી જાય તો એમાં તમને જે કમિશન શોધવાનું કીધેલું હોય તો તમે શું કરતા હતા? તમે વેચણી પાત્ર નફો જે હોય એના સીધા તમે જેટલા ટકા કમિશન ગણવાનું કીધું હોય એટલા ટકા તમે કમિશન શોધતા. એટલે કે કમિશન કઈ રીતે મળતું હતું? વેચણી પાત્ર નફાના સીધા ટકા કાઢવાથી તમને કમિશન મળી જતું. તો ટાઈપ નંબર 9 માં નફો આપી દીધો તો, જ્યારે આજની ટાઈપમાં ટાઈપ નંબર 10 માં શું રહેલું છે? તો કે તમને ડિરેક્ટલી કમિશન રકમમાં આપી દીધેલું હોય છે અને કમિશન આપી દીધેલું હોય છે એના ઉપરથી ત્રિરાશિ મૂકીને તમે સૌથી પહેલા શું કરશો? તો કે વેચણી પાત્ર નફો શોધશો અને વેચણી પાત્ર નફો મળી જાય એટલે સીધું
ભાગીદારો વચ્ચે તમે નફાની વહેંચણી કરશો. તો મિત્રો આ રીતે ત્રણેય વચ્ચે અલગ અલગ તફાવત રહેલા છે કે ભાઈ કઈ વિગત આપી હોય તો એના ઉપરથી કઈ રીતે સમજણો તે તમને ખ્યાલ આવવો જોઈએ. તો મિત્રો આ વસ્તુ એવી છે કે તમને લોજિકલી ખબર હોવી જોઈએ કે તમે શું ગણી રહ્યા છો, આ શું મળ્યું અને કઈ રીતે મળે, આ બધો ખ્યાલ હોવો જોઈએ. તો તમે દાખલાને એક કરતા વધુ રીતે પણ ગણી શકો, જવાબ તો એક જ આવે. આ ટાઈપમાં પણ એવું જ કંઈક છે કે ભાઈ આ જે ટાઈપ છે આમાં ઉદાહરણ ત્રણ જે છે એ હું તમને બે રીતે સમજાવીશ, બે રીતે જવાબ આવી શકે. તો તમને બે માંથી જે ટાઈપ આવે તે રીતે તમે જવાબ ગણી શકો, એક્ઝામમાં કોઈ માર્ક અપાશે નહીં. તો હવે આપણે જોઈએ કે ઉદાહરણ નંબર ત્રણ. તો મિત્રો ઉદાહરણ નંબર ત્રણ ની રકમ તમારી સામે છે કે જયેશ, સુરેશ અને પંકજ નફા નુકસાન નું પ્રમાણ 6:2:3 છે. મેનેજરને કમિશન બાદ કર્યા પછીના નફા પર 10% લઈને ₹6600 કમિશન મળે છે, તો ભાગીદારના નફાની વહેંચણી કરો. તો મિત્રો રકમમાં તમે જુઓ તો ખ્યાલ આવે કે ભાઈ જો કમિશન નો દર છે 10% અને 10% લઈને ₹6600 કમિશન મળે છે એટલે કમિશન તમને ડિરેક્ટલી આપી દીધેલ છે. અને એના ઉપરથી માંગ્યું શું તો કે ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી કરો, એટલે દરેક ભાગીદારને એટલે કે ત્રણેય ભાગીદારને કેટલો કેટલો નફો મળશે તે તમારી પાસે માંગ્યું છે. અમે તમને કહ્યું તે મુજબ કે ભાઈ બે રીતે આ દાખલો ગણી શકાય, જેમાંથી પહેલી રીત કે જે ચોપડીમાં આપેલી છે તે રીતે હું તમને સમજાવું છું. તો તમને ખ્યાલ છે સૌથી પહેલું સ્ટેપ શું હશે, તો કે સૌથી પહેલા આપણે ત્રીજી રાશિ મૂકીને વહેંચણી પાત્ર નફો શોધવાનો રહેશે. કારણ કે તમને ખ્યાલ છે કે વહેંચણી પાત્ર નફો મળી જાય એટલે એવો નફો છે કે જેના તમે સીધા ટકા કાઢી નાખો 10% એટલે તમને કમિશન મળી જાય, એટલે વહેંચણી પાત્ર નફો આપણે પહેલો શોધવાનો રહેશે. તે પહેલા જે કઈ વિગત આપેલી છે તે હું ઉતારી લઉં છું. તો કે ત્રણ ભાગીદારો રહેલા છે, જયેશ, સુરેશ અને પંકજ. ત્રણેય ભાગીદારો વચ્ચે નફા નુકસાન નું પ્રમાણ તો કે 6:2:3. તો મિત્રો ટોટલ કેટલા ભાગ થશે? 11. ત્યારબાદ તમને કમિશન આપી દીધેલ છે, કમિશન કેટલું છે? ₹6600. તથા કમિશન નો દર શું છે? તો કે 10%. હવે તમને ખ્યાલ છે કે સૌથી પહેલું કામ આપણે શું કરવાનું છે, તો કે વેચણી પાત્ર નફો શોધવાનો છે. તેથી વેચણી પાત્ર નફાની ગણતરી ત્રીજી રાશિ મૂકતા પહેલા આપણે જે કાંઈ પણ વિધાન લખવું પડે તે આપણે લખી લઈએ. અને મેં તમને કહ્યું તે મુજબ કે આપણે અહીંયા વેચણી પાત્ર નફો ₹100 ધારીને કામ ચલાવવાનું છે. તો માની લઈએ કે જો વેચણી પાત્ર નફો ₹100 હોય, આપણે ધાર્યું છે કે વેચણી પાત્ર નફો જો ₹100 હોય તો કમિશન કેટલું થયું? તો કે વેચણી પાત્ર નફો ₹100, કમિશન નો દર કેટલો છે? 10%. તમને ખ્યાલ છે વેચણી પાત્ર નફાને સીધા 10% કરવાથી આપણને કમિશન મળી જાય. તો ₹100 વેચણી પાત્ર નફો, ₹100 10% એટલે કમિશન પર કેટલા રૂપિયા આવે? ₹10. તો આપણી પાસે કમિશન છે ₹6600. તો ₹6600 કમિશન હોય તો વેચણી પાત્ર નફો કેટલો થશે? આ જ વિગતને આપણે ત્રીજી રાશિમાં મૂકવાની રહેશે. તો આપણે ત્રીજી રાશિ મૂકીએ, ત્રીજી રાશિમાં કઈ બે વિગત મૂકીશું? તો કે વેચણી પાત્ર નફો અને કમિશન. તો મિત્રો આપણે જે મૂક્યું તેવું છે કે ભાઈ જો ₹100 વેચણી પાત્ર નફો હોય તો 10% લેખે કેટલું કમિશન થાય છે ₹100 ઉપર? તો કે ₹10. તો કે જ્યારે ₹6600 કમિશન હોય તો વેચણી પાત્ર નફો કેટલો? તો મિત્રો આપણે ક્રોસ ગુણાકાર કરીએ તો કઈ રીતે લખાશે? તો કે ₹6600 × 100/10. મિત્રો તમે આનું સાદુરૂપ આપશો એટલે કેટલો જવાબ આવશે? ₹66000. તો મિત્રો આજે આપણને ₹66000 મળ્યું તે શું કહેવાશે? તો કે આપણે વેચણી પાત્ર નફો શોધ્યો. હવે આપણો કામ અહીંયા ઈઝી થઈ ગયું. વેચણી પાત્ર નફો એટલે એવો નફો કે જે આપણે હવે ભાગીદાર વચ્ચે વેચી શકીએ. તો આ
66,000 રૂપિયા લખવાને હવે આપણે ત્રણેય ભાગીદારો વચ્ચે વહેંચવાના રહેશે. તો કઈ રીતે? સૌથી પહેલા અહીં હું શીર્ષક આપી દઉં કે ભાઈ નફાની વહેંચણી. હવે ત્રણેય ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી કરવાની છે, તો ત્રણેયના નામ લખી લઉં છું કે સૌથી પહેલા જયેશને મળતો નફો, ત્યારબાદ સુરેશને મળતો નફો, અને લાસ્ટમાં પંકજને મળતો નફો. મિત્રો તમે આ નફાની વહેંચણી કરતા આવડે છે કે કઈ રીતે ત્રણેય વચ્ચે નફાની વહેંચણી કરવાની? તો કે ભાઈ કેટલો નફો આપણે ભાગીદારો છે ટોટલ વેચવાનો છે? તો કે 66,000. જેમાંથી જયેશને કેટલો નફો મળશે? તો કે જયેશનો હિસ્સો કેટલો? તો કે 6, એટલે ગુણ્યા 6 અને છેદમાં ટોટલ ભાગ, એટલે કેટલા થશે? 11. તો 66,000 ગુણ્યા 6 ભાગ્યા 11, એટલે મિત્રો આનો કેટલો જવાબ આવશે? તો કે 36,000 રૂપિયા નફો મળશે. ત્યારબાદ સુરેશને મળતો નફો, તો કે કુલ નફો 66,000, એમાંથી સુરેશનો હિસ્સો કેટલો? તો કે 2, એટલે ગુણ્યા 2 છેદમાં ટોટલ ભાગ, એટલે 11, એટલે કેટલા રૂપિયા આવશે? 12,000 રૂપિયા. ત્યારબાદ ત્રીજા ભાગીદાર પંકજને મળતો નફો, તો કે 66,000 માંથી પંકજને કેટલો નફો મળશે? તો કે પંકજનો હિસ્સો કેટલો? 3, એટલે ગુણ્યા 3 ભાગ્યા 11, એટલે આને કેટલો નફો મળશે? તો કે 18,000 રૂપિયા. તો આથી આપણો ફાઇનલ આન્સર કે દરેક ભાગીદારને કેટલો કેટલો નફો મળશે. તો મિત્રો આ જે પહેલી રીત ત્રિરાશિ મૂકીને તમે ભાગીદારો વચ્ચે નફાની વહેંચણી કરી શકો. આમાં તમે બીજી રીતે પણ દાખલો ગણી શકાય, જેમાં જવાબ તો આ જ આવશે. તો મિત્રો હવે આપણે જોઈએ કે બીજી કઈ રીતે આ દાખલો ગણી શકાય. તો મિત્રો જે કઈ ડિટેલ હતી જરૂરી તે તો મેં એની રકમમાંથી ઉતારેલી છે કે ત્રણ ભાગીદારો રહેલા છે, ત્રણેય ભાગીદારો વચ્ચે નફા નુકસાનનું પ્રમાણ તો કે 6:2:3 છે. કમિશન રકમમાં આપી દીધેલ છે 6,700 રૂપિયા. કમિશનનો દર છે 10%. તો મિત્રો તમે વિચારો કે ભાઈ બીજી કઈ રીતે આ દાખલો ગણી શકાય? તો વાક્ય રચનામાં તો શું છે તે તમને ખ્યાલ જ છે કે ભાઈ કમિશન બાદ કર્યા પછી ના વધતા નફા પર 10% કમિશન આપવાનું છે. આપણે ટાઈપ નંબર 8 માં એક સૂત્ર ભણ્યા હતા કે જ્યારે વાક્ય રચનામાં આવું આવે કે કમિશન બાદ કર્યા પછી ના વધતા નફા પર આટલા ટકા કમિશન શબ્દ આવે, અને જો તમારે કમિશન શોધવું હોય તો કમિશન માટેનો આપણે એક સૂત્ર ભણ્યા હતા કે કમિશન બરાબર પેઢીનો કુલ નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100 વત્તા કમિશનના ટકા. તો આ જ સૂત્રની મદદથી પણ તમે અહીંયા જવાબ સુધી પહોંચી શકો. તો મિત્રો આપણે જોઈએ કઈ રીતે. તો સૌથી પહેલા આપણે એ કમિશનનું સૂત્ર મૂકીએ કે કમિશન બરાબર પેઢીનો કુલ નફો. મિત્રો અહીંયા પેઢીનો કુલ નફો છે, વેચની પાત્ર નફો ને બે વચ્ચે શું તફાવત છે તે તમને ખ્યાલ છે. પેઢીનો કુલ નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100 વત્તા કમિશનના ટકા. તો મિત્રો આ સૂત્ર તમે જાણો છો. હવે આ સૂત્રમાં જેટલી બી રકમ આપણી પાસે છે તે તમે મૂકી દો. તો કઈ રીતે? તો કે તમને રકમમાં કમિશન આપી દીધેલ છે. કમિશન કેટલા રૂપિયા આવે છે? તો કે 6,700 રૂપિયા કમિશન આવે છે. આપણી પાસે કુલ નફો છે નહીં, તો એ આમ મૂકી દો. કુલ નફો ગુણ્યા કમિશનના ટકા, કમિશનનો દર કેટલો છે? 10, છેદમાં 100 વત્તા કમિશનના ટકા, એટલે 100 વત્તા 10. તો કઈ રીતે લખાશે? 6,700 બરાબર કુલ નફો ગુણ્યા 10 છેદમાં 110. તો મિત્રો આપણે અહીંયા જે આ કુલ નફો છે તે જ મેળવવાનો છે. તો આપણે આ કુલ નફાને સૂત્રનો કર્તા બનાવી નાખીએ તો કઈ રીતે લખાશે? તો કે કુલ નફો બરાબર 6,700 ગુણ્યા 110 છેદમાં 10. તો મિત્રો તમે આનો સાદો રૂપ આપશો એટલે જવાબ શું આવશે? તો કે 72,600 રૂપિયા. તો મિત્રો આ જે મળ્યું એ શું મળ્યું? કુલ નફો, વેચણી પાત્ર નફો નહીં. હવે તમને ખ્યાલ છે ટાઈપ નંબર 8 માં ભણી ગયા કે આ પેઢીનો કુલ નફો એટલે એવો નફો કે હજી એમાંથી આપણે કમિશન બાદ કરવાનો બાકી છે. અને તમે સૂત્ર પણ ભણી ગયા છો કે વેચણી પાત્ર નફો ક્યારે મળે? તો કે પેઢીના કુલ નફામાંથી કમિશન જે આપણો ખર્ચ છે
તે તમે બાદ કરો પછી જે નફો વધે એને શું કહેવાય વેચની પાત્ર નફો તો ભાગીદારો વચ્ચે આપણે આ નફો વેચી શકીએ નહીં કારણ કે આ કુલ નફો છે ભાગીદારો વચ્ચે આપણે કયો નફો વેચી શકીએ તો કે વેચની પાત્ર નફો તો આની પછીનું સ્ટેપ આપણે શું મેળવશું તો કે વેચની પાત્ર નફો તો વેચની પાત્ર નફો કઈ રીતે મળે તો કે પેઢીનો જે કુલ નફો હોય એમાંથી તમે કમિશન શું કરી નાખો બાદ કરી નાખો હવે તમને ખ્યાલ છે પેઢીનો કુલ નફો આપણે મેળવ્યો કેટલો છે 72600 એમાંથી કમિશન કેટલું છે રકમ આપી દીધેલ છે 6600 રૂપિયા તો મિત્રો અહીંયા જવાબ કેટલો આવશે 66000 રૂપિયા તો મિત્રો તમને ખ્યાલ આવશે કે લાસ્ટ જે બ્રીથ કરાવી મેં તમને એમાં કે વેચની પાત્ર નફો 66000 રૂપિયા હતો તો અહીંયા પણ 66000 રૂપિયા જ આવ્યો હવે તમને ખ્યાલ છે કે વેચની પાત્ર નફો મળી જાય એટલે આપણે શું કરવાનું છે તો કે ત્રણે ભાગીદાર વચ્ચે હવે તમે આ નફો વેચી દો કયા પ્રમાણમાં તો કે નફા નુકસાનના પ્રમાણમાં તો આપણે હવે કરીએ નફાની વેચની તો ત્રણે ભાગીદાર વચ્ચે આપણે નફાની વેચની કરીએ જયેશને મળતો નફો સુરેશને મળતો નફો અને પંકજને મળતો નફો હવે ભાગીદારો વચ્ચે આપણે કયો નફો વહેંચવાનો છે તો કે 66000 આ 66000 માંથી જયેશનો હિસ્સો કેટલો તો કે 6 એટલે ગુણ્યા 6 ભાગ્યા 11 ટોટલ ભાગ આનો જવાબ કેટલો આવતો હતો તો કે 36000 રૂપિયા જ્યારે સુરેશનો મળતો નફો તો કે 66000 ગુણ્યા સુરેશનો હિસ્સો એટલે કે 2 એટલે ગુણ્યા 2 ભાગ્યા 11 એટલે આનો જવાબ આવતો હતો 12000 રૂપિયા અને ત્રીજા ભાગીદાર પંકજને કેટલો નફો મળશે તો કે 66000 માંથી એનો હિસ્સો તો કે 3 એટલે ગુણ્યા 3 ભાગ્યા 11 એટલે આને કેટલો જવાબ આવશે 18000 રૂપિયા તો મિત્રો તમે જુઓ તો રકમ બધામાં સેમ જવાબ સેમ જ આવે છે કોઈ પણ બે રીતે તમે દાખલો ગણી શકો તમે જેમ સમજ્યા હો એ મુજબ તમે ગણી શકો મિત્રો બે માંથી તમને જે ટાઈપ આવે તે રીતે તમે દાખલો ગણી શકો તો આ હતું ઉદાહરણ નંબર 3 અને ચોપડીમાં એક જ સમ છે એટલે તમારી પ્રેક્ટિસ માટે થઈને હું તમને હોમવર્કમાં પણ એક પ્રેક્ટિસનો દાખલો આપીશ જે તમારે કરવાનો રહેશે બે માંથી જે રીતે તમને ફાવે તે રીતે તમે જવાબ લાવી શકો હવે મિત્રો આ ટાઈપ ભણ્યા પછી ટાઈપ નંબર 8 9 અને 10 આ ત્રણે કમિશનની ટાઈપ છે તો આ કમિશનમાં કમિશનમાં ત્રણેય ટાઈપ વચ્ચે શું તફાવત છે રકમમાં શું આપેલું હોય તો કઈ રીતે ગણાય તેની તમે મહત્તમ પ્રેક્ટિસ કરજો તો મિત્રો આજે આપણે ટોટલ 10 ટાઈપ પૂરી કરી છે આ 10 એ 10 ટાઈપનું તમે રિવિઝન કરજો હવે માત્ર એક ટાઈપ આપણે આમાં બાકી છે ટાઈપ નંબર 11 જેમાંથી આપણે સમ નેક્સ્ટ લેક્ચરમાં તો કરીશું હવે બીજું એક મારે તમને એ કહેવાનું કે સ્વાધ્યાયમાં એક દાખલો છે સ્વાધ્યાયમાં દાખલા નંબર 4 જેનો આપણે એક પણ ટાઈપમાં સમાવેશ કરવાનો નથી બહુ ઈઝી સમ છે રકમમાં શું છે તો કે તમને પેઢીનો નફો આપી દીધેલો છે કે ભાઈ કેટલા રૂપિયા પેઢીનો નફો છે જેને તમારે ત્રણે ભાગીદાર વચ્ચે ખાલી નફાની વહેંચણી જ કરવાની છે એટલે કે જે આપણે અહીંયા લાસ્ટ સ્ટેપ કે આ જ રીતે ખાલી તમારે નફાને ત્રણે ભાગીદાર વચ્ચે વહેંચવાનો રહેશે તો આપણે એને કોઈ ટાઈપમાં સમાવેશ કરતા નથી બહુ ઈઝી દાખલો છે જે તમે જાતે પણ ગણી શકો તો એ પણ તમે એક ગણી નાખજો હોમવર્કમાં તો મિત્રો આજના લેક્ચરમાં ટાઇપ નંબર 10 અહીંયા સુધી નેક્સ્ટ લેક્ચરમાં આપણે ટાઇપ નંબર 11 સાથે ફરી મળીશું